કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું કપકેક અને કપકેકનું એકદમ માપ સહિત હું તમને આ રેસીપી બતાવીશ। તો સૌપ્રથમ પહેલાં આપણે દહીં લેવાનું છે। જે આ દહીં છે અડધી વાટકી દહીં લીધું છે। પછી દહીંની અંદર મેં જે આ ખાંડ છે દળેલી એ નાખી દીધી છે અને આ માપ છે આપણે આ મોટી ચમચી છે એ મેંદો લીધો છે, એનાથી નાની ચમચી છે એનો આપણે માપ લીધો છે દહીંનો અને સુગરનો, આ બે માપ લીધો છે અને એ જ માપથી આપણે સોજી લેવાની છે। તમે જોઈ શકો છો એ જ માપથી મેં સોજી લીધી છે। હવે આપણે દહીં નાખી દેવાનું છે અને આપણે આ બધી વસ્તુને એકદમ ફેટી લેવાનું છે સરસ એકદમ, જરા બી લમ્સ ના રહે, એકદમ થોડુંક ફેટાઈ જાય। પછી આપણે તમારે તેલ નાખવું હોય તો તેલ નાખી શકો છો અથવા બટર ઘરમાં હોય તો બટર નાખી શકો છો આમાં। હા, અને તેલ એકદમ સિંગ તેલ કે એકદમ સુગંધ આવે એવું તેલ ના હોવું જોઈએ। આ કપકેક કોઈ પણ કેકમાં જે આપણે દળેલી ખાંડ અને દહીં એકદમ મિક્સ થઈ ગયું છે। હવે આપણે જેટલું દહીં લીધું હતું એટલું જ આપણે બટર લેવાનું છે। હું બટરમાં બનાવું છું। આ કેક સરસ પોચા અને એકદમ મુલાયમ બને છે। બટરનો ટેસ્ટ બહુ સરસ આવે છે આમાં। જો તમારા ઘરમાં બટર હોય તો બટરથી બનાવી શકો છો અથવા તેલ હોય તો તેલથી બી સરસ બની શકે છે। બસ આ રીતે આને હજુ આપણે 2 મિનિટ એકદમ ફેટી લેવા। હવે તમે જોઈ શકો છો સરસ આપણું બટર એકદમ ફેટાઈ ગયું છે। હવે આપણે જે આ મેંદો છે એ જ મેં એક મોટી ચમચી લીધું છે, બાકી આ ચમચીના માપ પ્રમાણે જ મેં બધી વસ્તુ લીધું છે। દહીં લીધું છે, પછી બટર લીધું અને ખાંડ, એ આ લાલ ચમચી છે એના આ ચમચી કરતાં આ ચમચી થોડી નાની છે, તમે જોઈ શકો છો। તો એક મોટી ચમચી પ્રમાણે તમે મેંદો લેતા હોવ તો એના પછી નાની જે ચમચી આવે છે એના માપ પ્રમાણે તમારે ફોલો કરવાનું છે। તો હવે આપણે આ બધું મેંદો અને સોજી નાખી દઈશું, પણ આપણે ચાળીને નાખીશું। તો સૌપ્રથમ પહેલાં હું આ મેંદો નાખી દઈશ। મેંદો નાખ્યા પછી આપણે સોજી નાખી દઈશું। સોજી એકદમ મેં ઝીણી લીધી છે અને એકદમ મિક્સરમાં ક્રશ કરી લીધી છે। હવે આ ચમચીના માપથી આપણે દૂધ લેવાનું છે। દૂધ તમે વધારે ઓછું નાખી શકો છો। મેં અત્યારે 1 ચમચી આ દૂધ લીધું છે, પછી જરૂર પડે તો આપણે દૂધ નાખીશું। અને હવે એમાં જ આપણે જ્યાં ચાળવામાં જ આપણે બેકિંગ પાવડર નાખી દઈશું। જે એક આ ચમચી તમારા ઘરમાં કોઈ પણ એક નાની સ્ટીલની ચમચી હોય એ માપ પ્રમાણે, મારી આ ચમચી ચોથાઈ ચમચી છે, નાની એવી 1 ચમચીનો ચોથો ભાગ છે આ। હવે આપણે આ વસ્તુને બધી ચાળી લઈશું। સરસ ચડાઈ ગયું છે। હવે આપણે એમાં આ ચમચીના માપ પ્રમાણે જ મેં ટોપરાનું છીણ લીધું છે, જે નાળિયેરનું છીણ આવે છે એ બી નાખી દેવાનું છે આમાં। હવે આપણે આ બધી વસ્તુને એકદમ મિક્સ કરવાની છે। બસ આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને પછી દૂધ નાખવાનું છે। હવે તમે જોઈ શકો છો આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે। તમે જોઈ શકો છો જેવી રીતે રિબિન પડે છે આપણી, એવી રીતે જ આવું બેટર રાખવાનું છે કપકેક માટે। બસ તમે માપથી બનાવશો તો સરસ કપકેક એકદમ સરસ બને છે, પણ માપ એક સરખો હોય તો એકદમ સરસ બને છે। તમે જોઈ શકો છો મારું બેટર એકદમ સરસ બની ગયું છે। જેવી રીતે રિબિનમાં કેમ સીધી પડે એવી રીતે જ મારું બેટર સીધું પડે છે। અને તમે જોયું કે મેં આ ચમચીનો દૂધનો માપ લીધો તો મારું દૂધ આટલું જ બચ્યું છે। તો હવે એ બી હું નાખી દઈશ આટલું દૂધ। હજુ 1 ચમચી આ માપથી મેં બધી વસ્તુનો ફોલો કર્યો છે। ખાલી એક આ ચમચી મોટી લીધી છે, એ ચમચીમાં જ મેં ખાલી મેંદો વધારે લીધો છે। બાકીની બધી વસ્તુ મેં જે આનાથી નાની ચમચી છે એનાથી જ મેં માપ લીધો છે।
હવે આપણા જે આ કપકેક બનાવવાના, હવે આપણે આ તેલવાળું બ્રશ કરી દીધું છે અને આપણે આ કપની અંદર સરસ આપણે તેલથી એકદમ ગ્રીસ કરી દેવાનું છે. બધી બાજુ એકદમ ગ્રીસ કરી દઈશું, જેથી કરીને આપણા કપકેક એકદમ ચોટે નહીં અને એકદમ સરળતાથી નીકળી જાય બધા કપકેક. કોરો નાખી અને તેલથી ગ્રીસ કરી અને મેં આ કપકેક તૈયાર કરી દીધા છે. હવે આપણે આ બેટરને 1 કે 1.5 ચમચી નાખવાનું છે. આપણે એની અંદર બહુ આખા ઉપર સુધી ભરવાના નથી, 1 યા 1.5 ચમચી જ આપણે નાખીશું. તમે જોઈ શકો છો, બહુ ઉપર સુધી ભરવાનું નથી, ફક્ત 2 ચમચી જ આપણે આમાં નાખીશું. 2 ચમચી નાખવાથી એકદમ સરસ આપણા કપ એકદમ ફૂલી અને ઉપર સુધી આવી જશે. બસ 2 ચમચી જ નાખવાનું છે. આવી રીતે 2 ચમચી નાખશો એટલે સરસ આપણો કપ ભરાઈ જશે અને ફૂલી અને એકદમ સરસ ઉપર આવી જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ મારું એકદમ ધાર પડે છે જે બેટરની. બસ આવું જ આપણું બેટર રાખવાનું છે. તમે જોઈ શકો છો જે મેં 10 મિનિટ માટે મીઠું નાખી અને એકદમ સરસ હીટ કરી દીધું છે. સરસ એકદમ ગરમ થઈ ગયું છે આપણું. હવે આપણા આ કપકેક છે એકદમ તૈયાર રેડી થઈ ગયા છે. હવે આપણે આજે 10 મિનિટ માટે આપણી કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે, તો એના ઉપર આપણે 20 થી 25 મિનિટ માટે બેક કરવાના છે. અને આ એક ઓવન ના હોય તમારા ઘરે તો બી સરસ કઢાઈમાં ઓવન જેવું જ કામ કરે છે, જેથી કરી અને તમે બધા ઘરે ટ્રાય કરજો આ વસ્તુની. જોઈ શકો છો એકદમ સરસ 10 થી 15 મિનિટ માટે મેં એકદમ હીટ કરી દીધું હતું, મીઠું નાખી ડીશ નીચે મૂકી અને સરસ કઢાઈ ગરમ થઈ ગઈ છે. હવે આપણે આને 20 થી 25 મિનિટ માટે બેક કરીશું. પછી આપણે જોઈશું કે આપણા કેક કેવા થયા છે. આપણે ચેક કરી દઈએ. હજુ આપણી 20 મિનિટ થઈ છે, તો આપણે ખોલી અને જોઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ મારા આ જે કપકેક છે એકદમ ફૂલી ગયા છે 20 મિનિટમાં જ. અને હવે આપણે એને ચેક કરી દઈશું. તો આવી રીતે કોઈ કાંટા ચમચી હોય કે તમારા ઘરમાં ચપ્પુ હોય તો આવી રીતે નાખી અને ચેક કરી લ્યો છો. તમે જોઈ શકો છો એકદમ મારો કાંટો ચમચી એકદમ જરા બી ચોટતું નથી. એટલે હજુ આપણે આને 5 મિનિટ માટે રહેવા દઈશું. પછી આપણે એટલે 20 થી 25 મિનિટમાં જ આપણા સરસ આ કેક સરસ બની જાય છે. કેક સરસ ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો મેં બટર પેપર મૂક્યું નથી, છતાં બી આપણા કપકેક એકદમ પોચા અને સરસ જાળીદાર બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા પોચા બન્યા છે. સરસ જોઈ શકો છો. અને એકદમ સરસ મારું નીકળી જાય છે, બટર પેપરની જરૂર પડી નથી. આપણે સરસ મારા કપકેક બની ગયા છે. તમે જોઈ શકો છો એકદમ રૂ જેવા પોચા સરસ થયા છે. એકદમ સરસ બધી બાજુથી હું તમને બતાવી દઉં, સરસ શેકાઈ ગયા છે મારા કપકેક એકદમ. અને જો તમને બધાને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવજો. જય શ્રી કૃષ્ણ બધાને.